ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના પેટા આરોગ્ય કેન્દ્રનું છેલ્લા 3 વર્ષથી બંધ જોવા મળી રહ્યું છે. સરપંચ દ્વારા રાજ્યના આરોગ્ય મંત્રી સુધી રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામમાં પેટા આરોગ્ય કેન્દ્રનું કામ ચાલુ છે. છેલ્લા 3 વર્ષથી કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું છોડી મૂકવામાં આવ્યું છે. ગામના લોકો અને ખેતીવાડી કરતા મજૂર લોકો જ્યારે બીમાર પડે છે ત્યારે દૂર દૂર સુધી તેમને દવાખાને જવું પડે છે. મહિલાઓને પ્રસૂતિના કેસમાં ખૂબ જ હેરાન થવું પડે છે. જ્યારે ગામથી 15 કિલોમીટર ઇમરજન્સી વાહન લઈ અને દવાખાને જવું પડતું હોય છે ત્યારે સરપંચ દ્વારા રાજ્યના આરોગ્ય મંત્રી, કેન્દ્રીય મંત્રી, જિલ્લા આરોગ્ય અધિકારી સહિત તમામ અધિકારીઓની રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ કોઈ નિકાલ થયો નથી. તંત્ર દ્વારા આ કામ ઝડપથી શરૂ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. એક તરફ સરકાર દ્વારા 10 લાખ સુધીનો મેડિકલ વીમો ફ્રી આપવામાં આવે છે. દવાનો ખર્ચ ગરીબ અને મધ્યવર્ગને ભોગવવો ન પડે તે માટે સરકાર દ્વારા યોજના ચલાવવામાં આવે છે. પરંતુ જો પેટા આરોગ્ય કેન્દ્ર કે સરકારી દવાખાનું જ ન હોય અને 15 કિલોમીટર દૂર જઈ અને ખાનગી દવા કરાવવી પડે દવાખાનામાં જઈ અને વધુ નાણાં લોકોને ખર્ચવા પડે તેવી પરિસ્થિતિ નિર્માણ પામી હોય, જેને લઈને લોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે છેલ્લા 3 વર્ષથી પેટા આરોગ્ય કેન્દ્રનું કામ હજુ સુધી પૂર્ણ થયું નથી, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ઝડપથી પૂર્ણ કરી અને પેટા આરોગ્ય કેન્દ્ર ફરીથી શરૂ ધમધમતું કરવામાં આવે તેવી માંગ ગામના સરપંચ દ્વારા કરવામાં આવી છે. આમ ગાજણ વાવ ગામના સરપંચ દ્વારા લેખિતમાં રજૂઆત કરી તેમ છતાં છેલ્લા 3 વર્ષથી અધૂરું છોડી દીધેલું પેટા આરોગ્ય કેન્દ્રનું કામકાજ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, ત્યારે ઝડપથી શરૂ થાય તેવી માંગ કરવામાં આવી છે અને લોકોની જરૂરિયાત મુજબ ડૉક્ટર અને નર્સની ઉપલબ્ધ કરાવવામાં આવે અને દવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે તો ગરીબ લોકોને ત્યાંની લાભ મળી રહે. હાલમાં તો 15 કિલોમીટર દૂર લોકોને દવાખાને જવું પડતું હોય છે, જેને લઈને સમય અને નાણાંનો પણ લોકોનો વ્યય થતો હોય છે, ત્યારે આ અંગે ઝડપથી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લોકો દ્વારા કરવામાં આવી છે.